હેલો વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ ટાઈમ આપણે ડિફરન્શિયલ ઇક્વેશન, લિનિયર ડિફરન્શિયલ ઇક્વેશન ઓફ હાયર ઓર્ડર એમાં બે રિઝલ્ટનું ડિસ્કશન કરેલું હતું. આજે આપણે ઇક્વેશન સોલ્વ કરીએ, વિકલ સમીકરણનો ઉકેલ મેળવીએ. સોલ્વ d square minus 4d plus 13 into y is equal to 0. બરાબર, આને આમ પણ લખી શકાય, or d2y by dx square minus 4 dy by dx plus 13y is equal to 0. અહીં here auxiliary equation is d square minus 4d plus 13 is equal to 0. અને ગુજરાતીમાં શું લખાય? અહીં સહાયક સમીકરણ d square minus 4d plus 13 is equal to 0. બરાબર, તો આને સોલ્વ કરવો હોય તો આપણી પાસે શું છે? d is equal to minus b plus or minus root b square minus 4ac upon 2a એટલે 2. બરાબર, તો is equal to 4 plus or minus 16 minus 4 3 are 12, 4 1 are 1, 52 upon 2. 4 plus or minus under root 36, under root minus 36 upon 2. તો કેટલા આવે? 4 plus or minus 6i by 2, એટલે કે 2 plus or minus 3i. આના બે બીજ આવ્યા, m1 m2 is equal to કેટલા આવ્યા? 2 plus or minus 3i. તો સોલ્યુશન શું થાય? ઉકેલ શું થાય? y or cf e raised to alpha x e raised to 2x cos 3x plus c1 cos 3x plus c2 sin 3x. સરસ, આનો ઉકેલ આવી ગયો. હવે એક એક્ઝામ્પલ ફરીથી લખું. બીજો d raised to 4 plus 2d square plus 1 into y is equal to 0. આ એક્ઝામ્પલ લખીએ. આ એક્ઝામ્પલ માટે સહાયક સમીકરણ શું થાય? ઓક્ઝિલરી ઇક્વેશન શું થાય? ઓક્ઝિલરી ઇક્વેશન માટે સહાયક સમીકરણ અહીં ગુજરાતીમાં શું લખીએ? અહીં સહાયક સમીકરણ શું છે? d raised to 4 plus 2d square plus 1 is equal to 0. એ શું થાય? d square plus 1 whole square is equal to 0 થાય. બરાબર, તો d square plus 1 whole square is equal to 0 થતા હોય તો આને આપણે શું લખી શકીએ? d square plus 1 is equal to 0, d square plus 1 is equal to 0. તો d is equal to 0 plus or minus I. d is equal to 0 plus or minus I. અને માટે 4 રૂટ્સ આવે ને, 4 બીજ આવે. m1 m2 is equal to 0 plus or minus I is equal to m3 m4. આ 4 બીજ આવ્યા એના. તો 4 બીજ માટે સોલ્યુશન શું આવે? 4 રૂટ્સ. વોટ ઇઝ ધ સોલ્યુશન? y is equal to e raised to alpha x
c1 plus c2x into cos x, c3 plus c4x into sin x. લાસ્ટ ટાઈમ આપણે આ થિયરી જોયેલી છે. y ઇઝ ઇક્વલ ટુ કેટલા આવ્યા? c1 plus c2x into cos x, c3 plus c4x into sin x. ખ્યાલ આવે છે? સરળ. હજી પણ આપણે થોડાક એક્ઝામ્પલ જોઈએ. થર્ડ, d raised to 4 minus 2d cube plus 5d square minus 8d plus 4 into y is equal to 0. તો આના માટે જોવું હોય તો શું થઈ શકે? ઓક્ઝિલરી ઇક્વેશન શું થાય? હિયર ઓક્ઝિલરી ઇક્વેશન, અહીં સહાયક સમીકરણ શું આવે? d raised to 4 minus 2d cube plus 5d square minus 8d plus 4 is equal to 0. અને આપણે ફેક્ટર પાડતા આવડતા હોવા જોઈએ, ફેક્ટરાઇઝેશન ખબર હોવી જોઈએ. તો હવે એ કામ કરીએ. અહીં જોવો જોઈએ, પહેલાં તો 4th પાવર ડિગ્રી છે એટલે આપણે ચેક કરીએ. બધા કોએફિશિયન્ટનો સમ જોઈએ તો 8 પ્લસ 5, 5 પ્લસ 4 કેટલા થાય? 9. 1 minus 2 minus 8 એટલે એ minus 9 plus 9 એટલે sum of coefficient is 0. So d minus 1 is the factor. કેટલી ઘાત છે? 4 ઘાત છે. 4 વાર મૂકી દો d minus 1. d minus 1 4 વાર. હવે એરેન્જ કરો તો અહીંયા આવે d ક્યુબ. d ક્યુબ થઈ ગયું એટલે d રેસ્ટ ટુ 4 માઇનસ d ક્યુબ આવ્યો. મારે 2d સ્ક્વેર જોઈએ છે. 2d ક્યુબ એટલે અહીંયા 2d સ્ક્વેર કરું એટલે માઇનસ 2d ક્યુબ, સોરી માઇનસ d સ્ક્વેર કરું તો માઇનસ ડી ક્યુબ ને માઇનસ ડી ક્યુબ માઇનસ 2d ક્યુબ થઈ ગયું. અહીંથી પ્લસ ડી સ્ક્વેર આવ્યા. મારે જોઈએ છે 5d સ્ક્વેર એટલે 4d કરું. 4d સ્ક્વેર પ્લસ ડી સ્ક્વેર, 5d સ્ક્વેર આવી ગયા. અહીંથી માઇનસ 4d આવ્યા. મારે જોઈએ છે 8d તો માઇનસ 4d પ્લસ 4 ઇઝ ઇક્વલ ટુ 0. d માઇનસ 1 હું કોમન લઈ લઉં તો કેટલા આવે? d ક્યુબ માઇનસ ડી સ્ક્વેર પ્લસ 4d માઇનસ 4 ઇઝ ઇક્વલ ટુ 0. આ d માઇનસ 1, આ બેમાંથી હું કેટલા કોમન કાઢું? ડી સ્ક્વેર કોમન કાઢું તો વધે શું? d માઇનસ 1. 4 કોમન કાઢો તો d માઇનસ 1 ઇઝ ઇક્વલ ટુ 0. So d minus 1 no square, d square plus 4 is equal to 0. So d is equal to 1, 1 બે વાર રિપીટ થાય છે. અહીંયા આવે 0 plus or minus 2i. Therefore m1 is equal to m2 is equal to 1. બે બીજ રિપીટ થશે. m3 અને m4 is equal to 0 plus or minus 2a આવી ગયા. તો શું થશે? સોલ્યુશન y is equal to બે બીજ રિપીટ થાય છે ને, c1 plus c2x into e raised to m1x એટલે e raised to mx plus e raised to 0x કારણ કે આલ્ફા 0 છે. c3 cos 2x plus c4 sin 2x. તો સોલ્યુશન શું આવ્યું? y is equal to c1 plus c2x e raised to x plus c3 cos 2x plus c4 sin 2x. આ ડિફરન્શિયલ ઇક્વેશનનું સોલ્યુશન આવી ગયું. હવે એવું પણ બને કે પાર્ટ આપણે લઈ લઈએ કે ડી સ્ક્વેર વાળો પાર્ટ. એક ઇક્વેશન એવું લઉં ચલો કે એમાં બીજ રિપીટ થતા હોય, કોમ્પ્લેક્સ રૂટ્સ રિપીટ થતા હોય. એક એક્ઝામ્પલ તો જોઈ ગયા છીએ તો ફરીથી એક એક્ઝામ્પલ માટે થોડીક કોશિશ કરીએ આપણે. શું? નેક્સ્ટ એક્ઝામ્પલ
d raised to 4 plus 4 into y is equal to 0. તો ઓક્ઝિલરી ઇક્વેશન શું થાય? સહાયક સમીકરણ. Auxiliary equation is d raised to 4 plus 4 is equal to 0. તો d raised to 4 plus 4 is equal to 0 છે. તો આ d raised to 4 plus 2d square હું એડ કરું ને સબટ્રેક્ટ કરું તો પરફેક્ટ સ્ક્વેર થઈ જાય ને. d square plus 2 whole square minus 2d square is equal to 0. 2d square નહીં, 4d square કરવા પડે મારે. 4 તો આ d square plus 2 whole square minus 2d square is equal to 0. એટલે બે ફેક્ટર પડશે ને. કયા બે ફેક્ટર પડે? d square plus 2 minus 2d, d square plus 2d plus 2 is equal to 0. તો શું મને મળે? d square minus 2d plus 2 is equal to 0. d square plus 2d plus 2 is equal to 0. આને સોલ્વ કરીએ. આને આમે લખી શકાય. d square minus 2d plus 1 is equal to minus 1. d square plus 2d plus 1 is equal to minus 1. તો આ થાય d minus 1 whole square is equal to minus 1. આ થાય d plus 1 whole square is equal to minus 1. તો અહીંયા d minus 1 is equal to plus or minus I. d plus 1 is equal to plus or minus I. d is equal to minus 1 plus or minus I. d is equal to 1 plus or minus I. અને minus 1 plus or minus I. હવે આવ્યું. તો આના ફેક્ટર શું પડે? So m1 m2 is equal to 1 plus or minus I આવે. m3 m4 is equal to minus 1 plus or minus I આવે. તો એનું સોલ્યુશન શું આવશે? And therefore solution ઉકેલ CF y is equal to e raised to x c1 cos 2x plus c2 sin cos x c2 sin x plus e raised to minus x c3 cos x plus c4 sin x. આનું સોલ્યુશન આવે. ખ્યાલ આવે છે? સરસ. હવે આના જેવા સમ તમને થોડાક હોમવર્કમાં આપી દઉં. હોમવર્કમાં સમ આપું તો પહેલાં તો d સ્ક્વેર માઇનસ 5d પ્લસ 6 ઇન્ટુ y ઇઝ ઇક્વલ ટુ 0. બીજો એક્ઝામ્પલ રાખીએ. d square plus 2d minus 3 into y is equal to 0. આ સમ્સ તમને હોમવર્ક માટે આપું છું. તો આનું સોલ્યુશન આવશે y બરાબર c1 e raised to 2x plus c2 e raised to 2x. આનું સોલ્યુશન આવશે y બરાબર c1 e raised to x c2 e raised to minus 3x. Third sum, first, second, third sum કે d cube minus 5d square plus 6d into y is equal to 0. ચલો આ એક્ઝામ્પલ સોલ્વ કરીએ આપણે. ઓક્સિલરી ઇક્વેશન શું થાય અહીંયા? હિયર ઓક્સિલરી ઇક્વેશન સહાયક સમીકરણ શું થાય? સહાયક સમીકરણ d ક્યુબ માઇનસ 5d સ્ક્વેર પ્લસ 6d ઇઝ ઇક્વલ ટુ 0. એમાંથી પહેલાં તો હું d કોમન લઈ લઉં તો d સ્ક્વેર માઇનસ 5d પ્લસ 6 ઇઝ ઇક્વલ ટુ 0. આના ફેક્ટર પડી જાય. d minus 2d minus 3 is equal to 0. So d is equal to 0, d is equal to 2, d is equal to 3. But m1 is equal to 0, m2 is equal to 2, m3 is equal to 3. And therefore solution is
y is equal to c1 e raised to m1x, c2 e raised to m2x, c3 e raised to m3x. એટલે કે y બરાબર c1 plus c2 e raised to 2x plus c3 e raised to 3x. સરસ. ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ આપો, એ તમે કરી શકો એમ છો. ફોર્થ વન, 6d સ્ક્વેર માઇનસ ડી માઇનસ 2 ઇન્ટુ વાય ઇઝ ઇક્વલ ટુ 0. આના સહાયક સમીકરણ એના ફેક્ટર પાડજો. તો આનું સોલ્યુશન આવશે y ઇઝ ઇક્વલ ટુ c1 e રેઝ ટુ 2x બાય 3 પ્લસ c2 e રેઝ ટુ માઇનસ x બાય 2. પછીનો એક્ઝામ્પલ ફિફ્થ વન, ડી ક્યુબ પ્લસ ડી સ્ક્વેર પ્લસ 4d પ્લસ 4 ઇન્ટુ વાય ઇઝ ઇક્વલ ટુ 0. આમાંથી ડી સ્ક્વેર કોમન કાઢશો અને 4 એટલે ડી પ્લસ 1 ફેક્ટર પડી જશે, એટલે આગળ થઈ શકે એમ છે. એકદમ ઇઝી સમ છે. તો એનું સોલ્યુશન આવશે વાય ઇઝ ઇક્વલ ટુ c1 e રેઝ ટુ માઇનસ એક્સ, c2 cos 2x, c3 sin 2x આવશે. છઠ્ઠો એક્ઝામ્પલ, ડી ક્યુબ પ્લસ ડી સ્ક્વેર ઇન્ટુ વાય ઇઝ ઇક્વલ ટુ 0. તો બે બીજ ડી સ્ક્વેર કોમન કાઢી લઉં એટલે ડી બરાબર 0,0 ડી બરાબર -1 એમ 3 બીજ આવે. 0,0 છે એટલે c1 પ્લસ c2x ઇન્ટુ e રેઝ ટુ 0x પ્લસ c3 e રેઝ ટુ -x. આવું આવે એનું સોલ્યુશન. બરાબર છે. હવે લઈ લઈએ સેવન્થ એક્ઝામ્પલ. શું? ડી ક્યુબ માઇનસ 3d સ્ક્વેર પ્લસ 3d માઇનસ 1 ઇન્ટુ વાય ઇઝ ઇક્વલ ટુ 0. આના ફેક્ટર પાડશો એટલે શું થશે ખબર છે? આમાંથી ડી સ્ક્વેર કોમન કાઢો તમે આમાંથી, તો શું આવે? ડી માઇનસ 3 આવે. એવી રીતે નહીં, આના ફેક્ટર પાડજો. બધા કોએફિશિયન્ટનો સમ 0 થાય છે એટલે ડી માઇનસ 1 ફેક્ટર થવાનું 1. બરાબર છે. પછી જે કાંઈ વધશે એ ડી સ્ક્વેર માઇનસ 2d પ્લસ 1 એટલે ડી માઇનસ 1નો ક્યુબ થઈ જશે. આ ડી માઇનસ 1નો ક્યુબ થશે એટલે 3 વાર બીજ રિપીટ થશે. તો એનું સોલ્યુશન શું આવશે? y1 પ્લસ c1 પ્લસ c2x પ્લસ c3x સ્ક્વેર ઇન્ટુ e રેઝ ટુ x આવશે. બરાબર છે. સરસ. નેક્સ્ટ એક્ઝામ્પલ છે d raised to 4 plus 18d square plus 16 into y is equal to 0. એટલે d square plus 4 હોલ સ્ક્વેર આવશે. બરાબર છે. તો એ રિપીટ થશે બે બીજ. તો એનું સોલ્યુશન આવશે y is equal to c1 plus c2x into cos 2x, c3 plus c4x into sin 2x. આ એનું સોલ્યુશન આવશે. વેરી ગુડ. હવે લઈએ આપણે ડી રેઝ ટુ 4. નેક્સ્ટ એક્ઝામ્પલ, ડી રેઝ ટુ 4 પ્લસ 5d સ્ક્વેર માઇનસ 36 ઇન્ટુ વાય ઇઝ ઇક્વલ ટુ 0. હવે અહીંયા તમે જોશો તો આના ફેક્ટર પાડવાની કોશિશ કરજો. તો ફેક્ટર પડીને એનું સોલ્યુશન આવશે y ઇઝ ઇક્વલ ટુ c1 e રેઝ ટુ 2x, c2 e રેઝ ટુ માઇનસ 2x પ્લસ c3 cos 3x પ્લસ c4 sin 3x. આવું એનું સોલ્યુશન આવશે. ખ્યાલ આવે છે? બરાબર છે. હવે એક એક્ઝામ્પલ વધારાનો આપણે એક સોલ્વ કરી લઈએ. ડી રેઝ ટુ 4 પ્લસ એમ સ્ક્વેર એન સ્ક્વેર ઇન્ટુ ડી સ્ક્વેર પ્લસ એમ સ્ક્વેર એન સ્ક્વેર ઇન્ટુ વાય ઇઝ ઇક્વલ ટુ 0. તો અહીંયા ઓક્ઝિલરી ઇક્વેશન શું આવશે? હિયર
ઓક્ઝિલરી ઇક્વેશન શું આવશે? સહાયક સમીકરણ શું થાય? ડી રેઝ ટુ 4 પ્લસ એમ સ્ક્વેર એન સ્ક્વેર ઇન્ટુ ડી સ્ક્વેર પ્લસ એમ સ્ક્વેર એન સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 0. તો ડી રેઝ ટુ 4 પ્લસ એમ સ્ક્વેર ડી સ્ક્વેર એન સ્ક્વેર ડી સ્ક્વેર પ્લસ એમ સ્ક્વેર એન સ્ક્વેર, બરાબર છે. અહીંથી ડી સ્ક્વેર કોમન કાઢું તો ડી સ્ક્વેર પ્લસ એમ સ્ક્વેર, અહીંથી એન સ્ક્વેર કોમન કાઢો તો ડી સ્ક્વેર પ્લસ એમ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 0. તો મને મળે શું? ડી સ્ક્વેર પ્લસ એમ સ્ક્વેર ઇન્ટુ ડી સ્ક્વેર પ્લસ એન સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 0. સો ડી ઇઝ ઇક્વલ ટુ પ્લસ ઓર માઇનસ એમ આઈ અને ડી ઇઝ ઇક્વલ ટુ પ્લસ ઓર માઇનસ એમ આઈ. આ રીતે આવે. તો M1 M2 શું આવશે? 0 પ્લસ ઓર માઇનસ એમ આઈ. M3 M4 શું આવશે? 0 પ્લસ ઓર માઇનસ એન આઈ. આ 4 બીજ આવે, 4 રૂટ્સ આવે. therefore સોલ્યુશન શું થાય? y is equal to e raised to 0x c1 cos mx c2 sin mx plus e raised to 0x plus e raised to 0 e raised to 0x c3 cos nx plus c4 sin nx, and therefore y is equal to c1 cos mx c2 sin mx c3 cos nx c4 sin nx. તો આ ટાઈપના જ્યારે રાઇટ હેન્ડ સાઈડ 0 હોય ત્યારે જે થિયરી આપણે છેલ્લા લેક્ચરમાં લીધી હતી એને અનુરૂપ કે એના જેવા એનાથી જે સમ સોલ્વ કરી શકાય એ ડિફરન્શિયલ ઇક્વેશનના સમ આપણે જોયા. હજી થોડાક તમને હોમવર્ક માટે આપી શકાય એમ છે. તો થોડાક સમ તમને હોમવર્કમાં આપું કે તમે તે ટ્રાય કરજો કે જેથી કરીને તમે એને સોલ્વ કરી શકો આસાનીથી. એકદમ ઇઝી ચેપ્ટર છે મિત્રો. હવે લખું છું બધા એક્ઝામ્પલ 1 by 1 હોમવર્ક માટેના. પહેલો છે d raised to 4 minus 4d cube plus 8d square minus 8d plus 4 into y is equal to 0. એનો સોલ્યુશન છે એનો ઉકેલ લખી દઉં. fourth not fourth y is equal to e raised to x બ્રેકેટમાં c1 plus c2x cos x c3 plus c4x into sin x. એટલે કે કોમ્પ્લેક્સ બીજ છે ને એ રિપીટ થવાનું છે, બરાબર છે. હવે એક મોટો સમ આપી દઉં. ચલો d raised to 5 minus 2d raised to 4 plus 5d cube minus 10d square minus 36d plus 72 into y is equal to 0. આનું સોલ્યુશન છે y is equal to e raised to 2x
એ રિપીટ થશે બીજ, એટલે કે y is equal to c1 plus c2x e raised to 2x plus c3 e raised to minus 2x plus c4 cos 3x c5 sin 3x. તો મિત્રો અહીં સુધીનો જે આ પાર્ટ જોયો ને આપણે, એમાં મેં લાસ્ટ લેક્ચરમાં જે આપણે થિયરી ડિસ્કસ કરી હતી ને એના ઉપરના સમ્સ છે આ બધા. બરાબર, ટ્રાય કરજો.